जन्म देनारी माँ छे जगमां आपणा आंगणे माता। दुनिया में बधे पहुँची वळवा ईश्वरे बनावी माता। श्याम राम क्या दूर से साचा माता पिता। श्याम राम क्या दूर से साचा माता पिता। ये बधु छोड़ माता पिता कदी ना छोड़। ये बधु छोड़ माता पिता कदी ना छोड़। दुखना डूंगर खेडीने दीकरो मोटो करे माता। भणी गणीने भूली गयो से सानी रोवे माता। मौज शोख अन संपत्ति माता पिता परता। मौज शोख अन संपत्ति माता पिता परताप। ये बधु छोड़ माता पिता कदी ना छोड़। ये बधु छोड़ माता पिता कदी ना छोड़। दुनिया मने मतलब लागे साचा माता पिता। माता पितानी संपत्ति लेवा भाई भाई तो भड़ता। माता पितानी सेवा करवा कोई भाग ना देता। ये बधु छोड़ माता पिता कदी ना छोड़। ये बधु छोड़ माता पिता कदी ना छोड़। पत्नी पासण पागल थईने रोज घर में लड़ता। मरवा माटे आ दुनिया में घणा बधा से रस्ता। जन्म लेवा माटे एक ज रस्तो ऐसे आपणी माता। ये बधु छोड़ माता पिता कदी ना छोड़। ये बधु छोड़ माता पिता कदी ना छोड़। माता पितानी हाई लागे त्यारे सोडावे नहीं कोई माता। घरनी ज्यारे माता रूठे त्यारे बीजे लेवी पड़े बाधा। भुवा पावरिया भेरा थईने गोते नहीं कोई माता। वखानी वेड़ा रोज रेसे ले खोटा फंदा। ए बधु छोड़ माता पिता कदी ना छोड़। ए बधु छोड़ माता पिता कदी ना छोड़। मानता करवा देव देवड़े माता पिता जाता। शेर माटी ने खोट से पूरी करो विधाता। दया करीने दीकरो देजो एवं कहता माता। ये बधु छोड़ माता पिता कदी ना छोड़। ये बधु छोड़ माता पिता कदी ना छोड़। जन्म देनारी माँ छे जगमां आपणा आंगणे माता। दुनिया में बधे पहुँची वड़वा ईश्वरे बनावी माता। श्याम राम क्या दूर से साचा माता पिता। श्याम राम क्या दूर से साचा माता पिता। आ बधु छोड़ माता पिता कदी ना छोड़। आ बधु छोड़ माता पिता कदी ना छोड़। माता पिता ने
ભૂલશો નહીં મારી કલમે લખાયેલું સોંગ. આ સોંગની અંદર તમે ઘણો બધો મને સપોર્ટ કર્યો અને સફળતા અપાવી, એ બદલ હું તમારો દરેકનો દિલથી આભાર વ્યક્ત કરું છું. તો આ ગીતનું ટાઇટલ, શબ્દો કેવી રીતે લખવામાં આવ્યા હતા અને આ ગીત શું કહેવા માગે છે, તો માતા પિતાને ભૂલશો નહીં, એમાં ગીત શબ્દો આ પ્રમાણે છે. જન્મ દેનારી માં છે જગમાં, આપણા આંગણે માતા, દુનિયામાં બધે પહોંચી વળવા ઈશ્વરે બનાવી માતા. આ દુનિયા, આ પૃથ્વીની અંદર ભગવાન બધી જગ્યાએ પહોંચી વળે, પણ વિચાર્યું કે લાય સૃષ્ટિ ઉપર એક એવી માતા બનાવું, એટલે એ બધાની સાળ સંભાળ રાખે. અને ખરેખર આ સાળ સંભાળ માટે ઈશ્વરે એક માતા બનાવી આપણા માટે. શ્યામ રામ ક્યાં દૂર છે, સાચા માતા પિતા. શ્યામ એટલે કૃષ્ણ ભગવાન અને રામ એટલે રામ. શ્યામ રામ ક્યાં દૂર છે, સાચા માતા પિતા. ત્રિલોકનો નાથ, અખિલ બ્રહ્માંડનો માલિક શ્રી કૃષ્ણ ભગવાન અને રામ ક્યાંય દૂર નથી. હે મનવા, જો તું તારી માતાને ભગવાન સમાન ગણે તો તારે ક્યાંય જવાની જરૂર નથી. માટે જ કહ્યું છે કે હે મનવા, તું બધું છોડ પણ માતા પિતા ના છોડ. દુનિયાની અંદર માતા પિતા ભગવાન સમાન કહેવામાં આવે છે. દુઃખના ડુંગર ખેડી દીકરો મોટો કરે માતા, ભણી ગણીને ભૂલી ગયો છે સાની રોવે માતા. બચપણથી દીકરાને નાનેથી મોટો કરે, દુઃખના ડુંગર ખેડી એને ભણાવે ગણાવે, અને પછી એ ભણી અને હોશિયાર થાય, પોતાની પત્ની આવે અને જ્યારે કમાવા લાગે અને માતા પિતાને ભૂલી અને વિદેશમાં જાય, ત્યારે એ માતા પોતાના ગામડાની અંદર સાની રોતી હોય છે. દુનિયા મને મતલબી લાગે, સાચા માતા પિતા. સંપત્તિ લેવા ભાઈ ભાઈ તો લડતા, માતા પિતાની સેવા કરવા કોઈ ભાગ ના દેતા. જ્યારે ભાઈ ભાઈમાં ઝઘડા વેર ઝેર જે થાય છે, એ સંપત્તિના ભાગલા લેવા માટે થતા હોય છે. ગાડી બંગલા મિલકત આ બધું મારું, પેલો ભાઈ કે મારું, આમાં મારા ભાગ આટલો. પણ સેવા કરવામાં કોઈ એમ કહેતું નથી કે આટલી સેવા મારી અને આટલી સેવા તારી. એ બધું છોડ પણ મા બાપ તો ના છોડ. પત્ની પાછળ પાગલ થઈને રોજ ઘરમાં લડતા, મરવા માટે આ દુનિયામાં ઘણા બધા છે રસ્તા. જન્મ લેવા માટે એક જ રસ્તો, એ છે આપણી માતા. એ બધું છોડ, મા બાપને ના છોડ. પોતાની પત્ની આવી અને પતિને કાન ભંભેણી કરે, તમારા ભાઈ કને આટલું, તમારા ભાઈ કને આટલું, તમને તમારા બાપે તમારી માએ શું આપ્યું, એમ રોજ ઘરમાં એ સંપત્તિ મેળવવા માટે લડવાનું ચાલુ હોય. પણ મરવા માટે આ દુનિયામાં આપણે કોઈ બી રસ્તા છે, પણ માત્ર એક જ જો જન્મ લેવો હોય તો એના માટે એક જ રસ્તો છે, એ આપણી માતા. જન્મ લેવા માટે એક જ રસ્તો છે, એ આપણા મા. એના સિવાય ક્યાંય જન્મ લેવાનો બીજો કોઈ રસ્તો નથી. માતા પિતાની હાય લાગે ત્યારે છોડાવે નહીં કોઈ માતા. ઘરની જ્યારે માતા રૂઠે ત્યારે બીજે લેવી પડે બાધા. ભૂવા પાવરિયા ભેળા થઈને ગોતે નહીં કોઈ માતા. વખાની વેળા રોજ રહેશે, મેલી દે ખોટા ફંદા. એટલે માતા પિતાની જ્યારે મા અને બાપની જ્યારે હાય લાગે
તો એની અંદર તમને કોઈ છોડાવવાવાળું નથી. ઘરની એટલે આપણી પોતાની જનની માં જ્યારે રૂઠે અને એની જ્યારે હાય લાગે તો કોઈ દુનિયાની તાકાત નથી કે આ માતા તમને નડશે એવું ગોતવાની. એટલે પોતાની જ માની જ્યારે હાય લાગે તો ભુવા અને પાવડિયા ભેગા કરવા પડે, પણ તમને કોઈ દુઃખ ક્યારેય કોઈ ગોતી ના આપે કે એ આ તારું દુઃખ આ પોતાની તારી માનું છે એવું કહેવાવાળા આ જગતમાં કોઈ નથી. જ્યારે પોતાની જ માં ઉઠે તો બારની માં આવી અને એ દુઃખ ક્યારેય ના શોધી શકે. એ બધું છોડ, માતા પિતા કદી ના છોડ. માનતા કરવા દેવ દેવળે માતા પિતા જાતા, શેર માટીની ખોટ છે ભરભૂ પૂરી કરો વિધાતા. દયા કરીને દીકરો દેજો એવું એ માતા અને પિતા કહેતા. જ્યારે માતા પિતાને સંતાન ના હોય અને સંતાનની પ્રાપ્તિ કરવા માટે જેટલા પથ્થર એટલા દેવ માની અને ઉઘાડા પગે ખુલ્લા પગે જઈ અને દેવ દેવળે માનતા માને છે અને ભગવાનને કહે છે કે હે ભગવાન, અમને એક તું શેર માટીની ખોટ છે, દીકરો આપજે. અને જ્યારે એ ભગવાન કૃપા કરી વિધાતા દીકરો આપે અને જ્યારે એ દીકરો સામો પડે ત્યારે માતા પિતાની આંતેડી કર કરે અને એ જ્યારે આંતેડી કર કરે એટલે પાછલી પેઢી પણ એવી જ પાકે. એટલા જ માટે કહ્યું છે એ બધું છોડ, મા બાપને ના છોડ. આ મારું સોંગ આ રીતે લખાયેલું હતું.